हलो नीट अने जे डबल ई एमा यूनिट 17 एनी मेथड 2 द ब्रोगलीनी तरंग लंबाई। हवे द ब्रोगलीनी तरंग लंबाई मेळवा माटेनी नोंध मैं तमने जे करावेली छे आगळ ई मेळवा माटेना सूत्र पण मैं अत्यारे नोंध उपर त्यां लखेला। द ब्रोगलीनी तरंग लंबाई कहेवाय कोने? तो के कोईपण द्रव्य कण होय ई द्रव्य कण ने तमे तरंग स्वरूपे दर्शाओ तो द्रव्य कणनी जग्याए तमारे तरंग दोरवू पड़े। तो आवू तरंग होय ई तरंगनी तरंग लंबाई एटले टूंकमां द ब्रोगलीनी तरंग लंबाई। द्रव्य कण एटले इलेक्ट्रॉन प्रोटोन न्यूट्रॉन बराबर छे दळ धरावतो कोईपण कण होय एने तमे तरंग स्वरूपे स्वीकारो तो एनी जग्या उपर जे तरंग दोरो तमे ई तरंगनी तरंग लंबाई एटले द ब्रोगलीनी तरंग लंबाई थाय। ई मेळवा माटेना सूत्र छे लेमडा बराबर एचना છેદમાં પી। તમને વેગમાન આપ્યું હોય રકમની અંદર કે વેગ આપ્યો એવી પરિસ્થિતિમાં દ બ્રોગલીની તરંગ લંબાઈ મેળવવા માટે આ સૂત્રનો ઉપયોગ કરવો। પણ માની લો કે કોઈ કણની ઉર્જા આપી હોય દ્રવ્ય કણની ઉર્જા ઈ એટલે અહીં ઉર્જા અને દ બ્રોગલીની તરંગ લંબાઈ મેળવવાનું કે તો આ સૂત્રનો ઉપયોગ કરવો। પછી કોઈ પણ કણનું દળ સ્થિર દળના સ્વરૂપમાં જોતું હોય તો એનું સૂત્ર આ પ્રકારનું થાય। બીજું કાંઈ કદાચ આ ઉર્જાની જરૂર પડે તો વિદ્યુતસ્થિતિમાનનો તફાવત રકમમાં આપેલો હોય ને તો આ ઉર્જા તમારે મેળવી તો યુ બરાબર ક્યુવી સૂત્રની મદદથી મળી જાય। અથવા ઘણી વખતે વેગમાન ગતિ ઉર્જાની જરૂર પડતી તો ગતિ ઉર્જા પી સ્ક્વેરના છેદમાં 2m 1/2 એમ વી સ્ક્વેર અથવા તાપમાનના હિસાબે જે ગતિ ઉર્જા મળે 3/2 kbt kb એટલે બોલ્ઝમેન અચળાંક છે 1.23 × કેટલી કિંમત છે એની 1.38 × 10⁻³³ બરાબર એમ કે એકમ। હવે 15મો MCQ હે તો 15માં MCQની અંદર રકમ જો કયા પ્રકારની આપી હે એમાં કીધું છે આલ્ફા કણોને બરાબર આલ્ફા કણ એને વી જેટલો PD થી પ્રવેગિત કરવામાં આવે છે। હાલો વિદ્યુતસ્થિતિમાનનો તફાવત લાગુ પડ્યો આલ્ફા કણ એટલે 2He4 હિલિયમનું ન્યુક્લિયસ છે 2 પ્રોટોન હશે અને 2 ન્યુટ્રોન હશે બરાબર આલ્ફા કણ એટલે વિદ્યુતભાર જોતો હોય તો 2E જેટલો વિદ્યુતભાર હોય અને દળ જોતું હોય તો 1 પ્રોટોનનું દળ MP એવા જ પ્રોટોન ને ન્યુટ્રોનનું દળ હરખું હોય બરાબર તો એવા જ પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યા 4 છે તેનું દળ 4 MP પ્રોટોન 1 પ્રોટોનનું દળ એના કરતાં 4 ગણ વિદ્યુતભાર જોતો હોય એનો તેમાં 2 પ્રોટોન અને 2 ન્યુટ્રોન છે તો પ્રોટો 1 પ્રોટોનનો વિદ્યુતભાર ઈ જેટલો 2 પ્રોટોન હોય તો 2E જેટલો વિદ્યુતભાર બરાબર એટલે વિદ્યુત ભાર એ છે ને એનું દળ એ તમારી પાસે હશે। વી જેટલો PD થી પ્રવેગિત કરતા તેમની દ બ્રોગલીની તરંગ લંબાઈ ખાલી જગ્યા એંગસ્ટ્રમ થાય દ બ્રોગલીની તરંગ લંબાઈ તમારી પાસે આવી ગઈ છે દ્રવ્ય કણ જ દળ ધરાવતો કણ છે 2 પ્રોટોન 2 ન્યુટ્રોન પ્રોટોન ને ન્યુટ્રોન દળ એટલે દ્રવ્ય કણ જ છે બરાબર એને તરંગ સ્વરૂપે તમારે દર્શાવવાનો છે અને એની દ બ્રોગલીની તરંગ લંબાઈ તમારે મેળવવાની છે। ઉર્જા આપી છે વી આપો એટલે કેટલી ઉર્જા હોય યુ બરાબર ક્યુ વી જેટલી ઉર્જા હોય। બીજું એમાં કૌંસમાં આપ્યા આલ્ફા કણનું દળ આપ્યું મેળવવાની જરૂર નથી 6.4 × 10⁻²⁷ કિલોગ્રામ આલ્ફા કણનો વિદ્યુત ભાર આપ્યો 2 × 10⁻¹૯ કુલમ ન આપ્યો તો આપણને મળી જાત બરાબર। અત્યારે જે વિદ્યુત ભારને જે દળ આપ્યું છે એનો ઉપયોગ તમારે કરવાનો છે એનો વિદ્યુત ભાર ખોટો લખાય છે એવું લાગે છે ને 3.2 કરી નાખો 3.2 નથી ત્યાં ³ × 10⁻¹૯ કુલમ ઓમાં એક વિદ્યુત ભાર હોય તેનો આ એક પ્રોટોન હોય તો 1.6 × 10⁻¹૯ બે છે તો 2 વડે એનો ગુણવું જો બરાબર એટલે 3.2 × 10⁻¹૯ કુલમ એનો વિદ્યુત ભાર છે। હવે જોવો જે ઉર્જા આપી જ છે આપણને વી જેટલો વિદ્યુતસ્થિતિમાનનો તફાવત છે ઉર્જા આપી જ છે તો દ બ્રોગલીની તરંગ લંબાઈ મેળવી તો સૂત્ર ક્યુ મૂકશો તમે એચના છેદમાં વર્ગમૂળમાં 2 MeV બરાબર ઉર્જા આપી છે અને ઉર્જા વિદ્યુતસ્થિતિમાનના તફાવતને લીધે મળે છે તો ઉર્જા હિસ્સે કેટલી અહીંયા તો કે ક્યુ વી બરાબર કિંમત મૂકી દેવામાં વિના સ્વરૂપમાં જવાબ આપ્યા નીચે વિના સ્વરૂપમાં
આમાં કિંમત મૂકી દઉં તો 6.625 × 10⁻³૪ કાર એ જ એટલે. પછી વર્ગમૂળ અહીંયા 2 એમ એટલે આલ્ફા કણનું દળ તમને આપ્યું છે 6.4 × 10⁻૭ કિલોગ્રામ, સોરી 27 અને કિલોગ્રામ. પછી એનો વિદ્યુત ભાર તો એ આપ્યો છે 3.2 × 10⁻૧૯ કુલમ, અને અહીંયા વી એમનેમ રાખવાનું. હાલવાનું સાદુરૂપ ઉપર એમનેમ રાખી દઉં 6.625 × 10⁻³ અંદર ટૂંકમાં બેકી ઘાત છે, વર્ગમૂળ કાઢી જ નાખજો. આ કેટલી થશે ટૂંકમાં ટોટલ 46 થાય −46 બરાબર. બાકી 2 × 6.4 × 3.2 એનો ગુણાકાર કરીને વર્ગમૂળ કાઢો એનો. 6 આલો 6.4 અને × 10⁻ આવશે આ −46 એનું વર્ગમૂળ કાઢીશ બરાબર એટલે −23 કાર. અને વર્ગમૂળમાં વી તો એમનેમ છે જ હો હજી. હાલો 6.625 × 6.4 કરો 1.035 અને 10⁻ આવશે તો કે 10⁻¹ અને છેદમાં શું આવશે વર્ગમૂળમાં કેપિટલ વી. આ મીટરમાં આવ્યું બરાબર છે ને, એંગલ સ્ટ્રમમાં તમારે ફેરવવાનું. 1 મીટર એટલે કેટલું થાય 10⁻¹ એંગલ સ્ટ્રમ, સોરી ઊંધું કર્યું ને, 1 એંગલ સ્ટ્રમ બરાબર 10⁻¹ મીટર. તો મીટર હોય ને એંગલ સ્ટ્રમમાં ફેરવવાનું થાય તો 10⁻ થાય +¹. અને આ બાજુ લેવું જોઈએ ને તો મીટર છે તો કેટલા વડે ગુણું તો એંગલ સ્ટ્રમમાં પડશે 10⁻¹ વડે. તો 1.035 × 10⁻¹ અને ગુણ્યા કેટલું આવશે 10⁻¹ અને છેદમાં વર્ગમૂળમાં વી અને આ એંગલ સ્ટ્રમમાં આવ્યું, આ મીટરમાં હતું. હવે 10⁻¹ વધશે, 10⁻¹ ન લખવું હોય તો 0.1035 છેદમાં વર્ગમૂળમાં વી અને એંગલ સ્ટ્રમને આ આપણો જવાબ આવશે. અને આ MCQ 15 છે એ પૂરો.